મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ બાળકો, કેમ છો? બધા મજામાં તો છો ને? આજે આપણે કયો વિષય શીખીશું? ગણિત. તો ચાલો આપણે સૂચના વાંચીએ. સંખ્યા 61 થી 70 અંકોમાં અને શબ્દમાં લખો. સંખ્યા 61 થી 70 અંકોમાં અને શબ્દમાં લખો. ચાલો આપણે અહીંયા સંખ્યા લખવાની છે. આ કઈ સંખ્યા છે? કે છગડે એકડે 61. છગડે છગડે એકડે 61. 60 પછી શું આવે? તો કે છગડે એકડે 61. ચાલો હવે 61 આ કઈ રીતે લખે છે? સંખ્યામાં. અને આ કઈ રીતે છે? તો કે શબ્દમાં. 61 61. ચાલો 61 પછી શું આવે? તો કે છગડે બગડે 62. છગડે બગડે 62. છગડે બગડે 62. 61 62 પછી 63. છગડે બગડે 62 પછી છગડે ત્રગડે છગડે ત્રગડે 63. છગડે ચોકડે 64. છગડે ચોકડે 64. ચાલો આપણે એને શબ્દમાં લખીશું. ચો સ ઠ ચો સ ઠ 61 62 63 64. હવે શું આવશે? છગડે પાછળે 65. છગડે પાંચડે 5 6 ઠ 5 6 ઠ 65 પછી 2 છગડા 66. 2 છગડા 66 ઠ 66 પછી 67. છગડે સાતડે 67 ઠ 67 પછી છગડે આઠડે 68. છગડે આઠડે 68 ઠ 68 ઠ 68 પછી છગડે નવડે 69. છગડે નવડે 69. છગડે નવડે 69. અને સાતડે મીંડે 70. 69 પછી સાતડે મીંડે 70. ચાલો આપણે કરવાનું રિવિઝન કરી લઈએ. સંખ્યા 61 થી 70 અંકોમાં અને શબ્દમાં લખો. 61 પછી છગડે બગડે 62 પછી છગડે ત્રગડે 63 પછી છગડે ચોકડે 64 છગડે પાંચડે 65 2 છગડા 66 છગડે સાતડે 67 છગડે આઠડે 68 છગડે નવડે 69 સાતડે મીંડે 70. આ કઈ સંખ્યા છે? તો કે 61 થી 70 આપણે અંક અને શબ્દમાં લખ્યું. ચાલો આપણે આના પછીની એક્સરસાઇઝ જોઈએ. ક્રમિક અંક જોડો તેમજ સંખ્યા લખો. ક્રમિક અંક જોડો તેમજ સંખ્યા લખો. આગળ આપણે 61 થી 70 સંખ્યા શીખી ગયા છીએ ને એકડા. એવી જ રીતે આપણે 61 પછી શું આવે? 62 63 64 65 66 એવી રીતે આપણે 61 થી 70 અંકને જોડવાના છે. તો ચાલો આપણે પહેલા જોડીએ. કઈ સંખ્યા છે? 61. 61 થી આપણે કઈ રીતે જવાનું? 61 થી આપણે 62 ને જોડવાનું.
चौसठ। चलो बाळको मजा आवी ने, हवे आपणे मळशुं आवતीकालना विडियोमां। बाय बाय बाळको।